નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 28 મે 2023 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ભરૂચના જંબુસર તાલુકામાં ધોધમાર વરસાદ, કાવી ગામમાં ફરી વળ્યા પાણી। હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદ પડવાનું યથાવત છે। ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામમાં ગાજવી સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે। કમોસમી વરસાદના કારણે ગામમાં વરસાદના પાણી ફરી વળ્યા હતા। બીજી તરફ અચાનક કમોસમી વરસાદ વરસતા લગ્ન પ્રસંગોમાં મુશ્કેલી થઈ હતી। હવામાન વિભાગની આગાહી વચ્ચે અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે। આગામી 3 કલાક સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। આગામી 3 કલાક ભારે અમદાવાદ, આણંદ, અરવલ્લી અને વડોદરામાં ગાજવી સાથે વરસાદની આગાહી છે। સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે। રાજ્યમાં આગામી 3 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમદાવાદ, આણંદ, અરવલ્લી અને વડોદરામાં ગાજવી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે। ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ વરસશે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેને લઈ 30 મે સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે। આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડશે। આવતીકાલે વલ્લભ વિદ્યાનગર રહ્યું હતું સૌથી ગરમ શહેર। વલ્લભ વિદ્યાનગરમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું હતું। અમદાવાદ, ગાંધીનગર અને ભાવનગરમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું હતું। આગામી 3 કલાક ભારે હોવાની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગે ફરી ગુજરાતમાં 2 દિવસ કમોસમી વરસાદની આગાહી કરી છે। આગામી 28 અને 29 મેએ ગુજરાતમાં મિની વાવાઝોડું અને ગાજવી સાથે વરસાદ પડશે। ભારે પવનને કારણે રાજ્યના માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે। હવામાન વિભાગ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર યથાવત રહેવાની સંભાવના। ઉત્તર ભારતના તમામ રાજ્યોમાં કેટલાક દિવસોમાં વરસાદને કારણે ગરમીથી રાહત મળશે। હવામાન વિભાગની આગાહી અનુસાર દેશમાં 96% વરસાદ થવાની સંભાવના જોવા મળી રહી છે। વધુમાં મધ્ય ભારતમાં ચોમાસું સામાન્ય રહેવાની સંભાવનાઓ સેવાઈ રહી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, છત્તીસગઢ, ઓડિશામાં ચોમાસું સામાન્ય રહે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે। તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવતા કહ્યું હતું કે 15 જૂન અગાઉ ગુજરાતમાં દરિયામાં તોફાન સર્જાઈ શકે છે, તેમજ 8 અને 9 જૂનની આસપાસ દરિયો તોફાની બની શકે છે અને 8 અને 9 જૂનની આજુબાજુમાં દરિયા કિનારે ભારે પવન સાથે વરસાદ આવી શકે છે। તેમણે કહ્યું કે 22, 23 અને 24 જૂનની આસપાસ ગુજરાતમાં વરસાદ ખાબકી શકે છે અને 4, 5, 6 જૂનના રોજ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ ખાબકી શકે છે। ગુજરાતમાં ચોમાસું સામાન્ય રહેવાની શક્યતાઓ છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।